ধরুন বার বিষয় স্ট্যাট পার্ট বে চ্যাপ্টার লক্ষ એમાં 4.1 નો બીજો દાખલો છે. તો 4.1 ના બીજા દાખલામાં નીચેનાને અંતરાલ અને સામીપ્ય સ્વરૂપમાં દર્શાવો. તો નંબર 1 માનાંકમાં x માઇનસ 2 લેસ ધેન 0.01. તો દાખલા નંબર 2 ની અંદર આવા 4 દાખલા છે, તેમાંનો આ પહેલો દાખલો છે. તો x માઇનસ 2 માનાંકમાં છે, લેસ ધેન 0.01 છે. તો આપણે જવાબની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ શું કરવાનું, તો અહીં લખું છું માનાંકમાં x માઇનસ 2 લેસ ધેન 0.01 ને માનાંકમાં x માઇનસ a લેસ ધેન ડેલ્ટા સાથે સરખાવતા. તો આપણે x માઇનસ 2 માનાંકમાં છે લેસ ધેન 0.01 ને આપણે આ સૂત્ર સાથે સરખાવીએ. તો મને કહો અત્યારે હાલમાં તમે જોઈ શકો કે અહીંયા ભાઈ માઇનસ છે, અહીંયા પણ માઇનસ છે, તે એની રકમ ડાયરેક્ટ જ અહીંયા આગળ આ માઇનસ 2 છે ને તો પ્લસ કહેવાય. તો લખું છું તેથી a બરાબર 2. યાદ રાખો માનાંકમાં જ્યારે માઇનસ હોય ને તો રકમ પ્લસ સમજવાની, નહીં પ્લસ અહીં પ્લસ હોત ને તો માઇનસ થઈ જાય. તો a બરાબર 2 અને તમે જોઈ શકો આ એ ની જગ્યા પર અહીંયા આગળ જો શું છે આ 2, તો 2 લખી દીધા. અને આ ડેલ્ટા, તો ડેલ્ટા ની જગ્યા પર શું છે અહીંયા 0.01. અહીંયા લખું છું ડેલ્ટા બરાબર 0.01. આ બે કિંમત આપણને મળી ગઈ. તો હવે બે કિંમત મળ્યા પછી આપણે જે સ્વરૂપમાં ફેરવવાનું હોય તે સ્વરૂપ જોવાનું. તો કે કયા સ્વરૂપમાં કીધું છે પહેલું? અંતરાલ સ્વરૂપ. તો લખું છું અંતરાલ સ્વરૂપ. તો અંતરાલ સ્વરૂપને ફેરવવાનું હોય તો સૂત્ર શું છે? એ માઇનસ ડેલ્ટા, એ પ્લસ ડેલ્ટા. એમાં એ બરાબર 2 અને ડેલ્ટા બરાબર 0.01 કિંમત મૂકવાની. તો અંતરાલ સ્વરૂપ એટલે પહેલા લખવાનું માનાંકમાં x માઇનસ 2 લેસ ધેન 0.01 બરાબર એની કિંમત 2 છે, માઇનસ ડેલ્ટાની કિંમત 0.01 છે. પછી અલ્પવિરામ a, એની કિંમત અહીંયા 2 છે, વત્તા ડેલ્ટાની કિંમત 0.01 છે, તો 0.01. પછી આપણે શું કરવાનું તે જોઈ લો. આ બે માંથી 0.01 માઇનસ કરવાના. તો જો હું કેલ્સી પર માઇનસ કરું છું 2 માઇનસ 0.01, તો 1.99 આવે છે. 1.99 અને 2 માં 0.01 પ્લસ કરીશ તો 2.01 આવશે. તો આપણો આ અંતરાલ સ્વરૂપનો જવાબ આવી ગયો. હવે આપણે કરવાનું છે સામીપ્ય સ્વરૂપ. તો સામીપ્ય સ્વરૂપમાં શું કરવાનું તે જો ધ્યાનથી. તો સામીપ્ય સ્વરૂપ આપણે લખવાનું, તો અહીં લખું છું જો સામીપ્ય સ્વરૂપ. તો સામીપ્ય સ્વરૂપનું સૂત્ર શું છે? એન પછી એ અને ડેલ્ટા. તો હવે શું, તો આ જ વસ્તુ બેઠી લખવાની, x માઇનસ 2 લેસ ધેન 0.01 બરાબર n ના n, એની જગ્યા પર લખવાના આ રહ્યા જો a બરાબર કેટલા છે 2, અને ડેલ્ટા બરાબર જો કેટલા આપેલા છે 0.01. આપણો આ પ્રથમ ની જે રીત છે, મતલબ પ્રથમ દાખલો જે છે દાખલા નંબર 2 માં પહેલો, એ અહીંયા પૂરો થઈ ગયો છે. તો હવે આપણે નેક્સ્ટ આગળના બીજા દાખલા તરફ જઈશું. આ બીજો દાખલો એમાં માનાંકમાં x પ્લસ 5 લેસ ધેન 0.1. તો આપણે પહેલા શું લખવાનું જવાબની શરૂઆત કરીએ ત્યારે, તો માનાંકમાં x પ્લસ 5 લેસ ધેન 0.1
ने मानांकमा एक्स माइनस ए मानांक पूरो लेस देन डेल्टा साथे सरखा होता एक्स माइनस ए लेस देन डेल्टा, तो मानांक में एक्स माइनस ए लेस देन डेल्टा साथे आपणे सरखावानुं छे। तो हवे सरखा माटे मैं तमने स्पष्ट कीधु कि जो अहीं माइनस है, अहीं प्लस क्यारे थयुं हशे, तो के माइ एनी किंमत माइनस होय त्यारे, तो माइनस माइनस प्लस थाय। पण एक याद राखवानुं कि प्लस होय तो माइनस कहेवाय, एनी किंमत जो एनी जग्या पर अहीं केटला छे 5, पण केवा 5 माइनस, तो ए बराबर -5 અને આ ડેલ્ટા છે, આ ડેલ્ટા લેસ ધેન ડેલ્ટા, તો અહીંયા લેસ ધેન ની પછી રકમ છે 0.1, તો અહીંયા લખી દઉં છું ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ 0.1। હવે આપણને બે સ્વરૂપ અહીં આગળ કીધેલા છે, તમારે જોવા હોય તો જોઈ શકો, અંતરાલ સ્વરૂપ અને સામીપ્ય સ્વરૂપ। તો પહેલું આપણે અંતરાલ સ્વરૂપમાં ફેરવવાનું છે, અહીંયા લખું છું અંતરાલ સ્વરૂપ। तो अंतराल स्वरूप में अँ आग फेरवा माटे मने कहो सूत्र शू थाय, तो के अंतराल स्वरूप सूत्र कंस में ए माइनस डेल्टा अल्पविराम ए प्लस डेल्टा, तो तमे आवुं लखी काढ्युं बराबर छे। हवे ए माइनस डेल्टा ने ए प्लस डेल्टा तमे लखी नाखो छो, तो पछी अहीं आगळ शुं करवानुं, तेमां किंमतो मूकवानी। तो पहला किंमतो मूकता पहला शुं, तो के अहीं आगळ जो આ વસ્તુ લખવાની બેઠી, જે ક્વેશ્ચન હોય ને એ બેઠો લખી દેવાનો, માનાંકમાં એક્સ પ્લસ 5 લેસ ધેન 0.1 બરાબર એ, એ બરાબર કેટલા છે -5, માઇનસ ડેલ્ટા બરાબર કેટલા છે જુઓ 0.1, પછી અહીંયા અલ્પવિરામ છે ને, તો આપણે અલ્પવિરામ કરવાનું, કે એની કિંમત કેટલી છે -5, પછી ડેલ્ટા તો 0.1, પણ વચ્ચે પ્લસ છે, પ્લસ 0.1। હવે આપણે શું કરવાનું, તો કે આ -5 અને -0.1, તો આપણે કેલ્સી પર એક કામ કરવાનું, તો -5 -0.1, તો -5.1 આવશે, પછી અલ્પવિરામ આ -5 વત્તા 0.1, તો કેલ્સી પર જ કરું કે પહેલાં માઇનસનું બટન દબાવવાનું, પછી +5 લખવાનું, પછી આ પ્લસ છે ને, તો પ્લસનું બટન દબાવવાનું, પછી 0.1 લખવાનું, તો -4.9 આવે છે। તો -5.1 અને -4.9 આ તમારો અંતરાલ સ્વરૂપનો આન્સર આવી ગયો। પછી અંતરાલ સ્વરૂપ પછી આપણે કયું સ્વરૂપ છે, સામીપ્ય, અહીંયા લખું છું સામીપ્ય સ્વરૂપ। તો સામીપ્ય સ્વરૂપની અંદર સૂત્ર લખવાનું પહેલા આપણે, તો એન એ ડેલ્ટા, આ જ વસ્તુ બેઠી અહીંયા લખવાની આપણે, માનાંકમાં એક્સ પ્લસ 5 લેસ ધેન 0.1, એન એવા ને એવા, એની કિંમત અહીંયા જો કેટલી છે, એ બરાબર -5, તો લખવાનું -5 લેસ ધેન ડેલ્ટા, તો ડેલ્ટાની કિંમત જો કેટલી છે 0.1, તો 0.1 અહીંયા લખી દેવાનું, બસ અંતરાલ સ્વરૂપ થઈ ગયું, આ સામીપ્ય સ્વરૂપ થઈ ગયું। ખાલી એટલું યાદ રાખવાનું કે +5 છે તે માઇનસ થઈ જાય। હવે આપણે એ જ રીતના દાખલા નંબર 3 તરફ આગળ વધીશું, તો દાખલા નંબર 3 જોઈએ આપણે। હવે ત્રીજો દાખલો છે, માનાંકમાં એક્સ લેસ ધેન 1/3, પણ માનાંક છે એટલે યાદ રાખવાનું કે આ માનાંકમાં એક્સ લેસ ધેન 1/3 ને માનાંકમાં એક્સ માઇનસ એ લેસ ધેન ડેલ્ટા સાથે સરખાવતા, હવે આપણે આની સાથે સરખાવવાનું છે, તો મને કહો શું કરવાનું આપણે। તો અત્યારે હાલમાં આ તમારે આની પર કેટલી કઈ રકમ છે શું છે તે આપણે જોવાનું, તો જુઓ પહેલા
એની જગ્યા પર અહીં x છે પણ એની જગ્યા પર કશું નથી, હું ડાયરેક્ટ લખી શકું કે a is equal to 0, કશું નથી. અને લેસ ધેન ડેલ્ટા, આ લેસ ધેન ડેલ્ટા તો લેસ ધેન 1/3, તો તમે લખી શકો કે ડેલ્ટાની જગ્યા પર અહીં આગળ 1/3 કિંમત આપેલી છે. તો હવે આપણને અંતરાલ સ્વરૂપ અને સામીપ્ય સ્વરૂપ બે સ્વરૂપમાં ફેરવાનું કીધું છે, તો આપણે બે સ્વરૂપને લખીશું. તો પહેલું જ તમારે છે અંતરાલ સ્વરૂપ, હવે અંતરાલ સ્વરૂપમાં ફેરવવાનું હોય તો દરેકને ખબર હોય કે અંતરાલ સ્વરૂપનું સૂત્ર શું છે. અંતરાલ સ્વરૂપનું સૂત્ર શું છે, તો કે માન કૌંસમાં a માઇનસ ડેલ્ટા અને a પ્લસ ડેલ્ટા, તો આ અંતરાલ સ્વરૂપનું સૂત્ર છે. હવે એમાં કિંમત મૂકવાની, પણ પહેલા અહીંયા આગળ આ રકમ પહેલી છે તે બેઠકી લખી જવાની, માનાંક પાય એક્સ લેસ ધેન 1/3. ચલો એની કિંમત કેટલી છે, 0, માઇનસ ડેલ્ટાની કિંમત કેટલી છે, 1/3 અલ્પવિરામ એની કિંમત કેટલી છે, 0, વત્તા ડેલ્ટાની કિંમત કેટલી છે, 1/3. તો યાદ રાખો કે 0 માંથી કોઈ પણ રકમ, સમજો 0 માંથી તમે 5 માઇનસ કરો તો માઇનસ 5 આવે, 0 માંથી 10 માઇનસ કરો તો માઇનસ 10 આવે, એવી જ રીતના 0 માંથી માઇનસ 1 તૃતીયાંશ માઇનસ કરો ને તો માઇનસ એ 1/3 જ આવે, અને 0 માં કોઈ પણ રકમ પ્લસ કરો તો એની એ જ રહે, તો 1/3. તો આ તમારો અંતરાલ સ્વરૂપનો જવાબ આવી ગયો. અંતરાલ સ્વરૂપ પછી આપણે કયું સ્વરૂપ છે અંદર, તો જોવાનું કે આપણે અંદર સામીપ્ય સ્વરૂપ છે. તો લખું છું સામીપ્ય સ્વરૂપ બરાબર, લખું છું એન પછી એ અને ડેલ્ટા, બસ આટલું સૂત્ર છે એમ. તો પછી સામીપ્ય સ્વરૂપ પણ આ સૂત્ર લખી દેવાનું, અહીંયા આગળ જે બેઠું છે ને તે મતલબમાં રકમ જે આપી હોય તે બેઠું લખી દેવાની. એન બોલો એ એટલે કેટલા, તો કે 0, અને ડેલ્ટા એટલે કેટલા, તો કે 1/3. આ દાખલો બી પૂરો થઈ ગયો. કદાચ કોઈને તકલીફ પડતી હોય કે સાહેબ અહીંયા એક્સ માઇનસ એ તો આપ્યા નથી, તો એ નથી આપ્યા એટલે તમે પૂછો, તો આપણે 0 લખી દેવાનું જે નથી આપ્યા નથી. તમારો આ જવાબ પણ આવી ગયો. હવે નેક્સ્ટ આપણે આગળ ચોથા દાખલા તરફ જઈશું. આગળ ચોથો દાખલો છે માનાંકમાં એક્સ વત્તા 3 લેસ ધેન 0.15. તો જવાબ લખતી વખતે ધ્યાન રાખવાનું કે આ જ વસ્તુ બેઠે બેઠી અહીંયા લખી જ દેવાની. આ લખી દીધી, હવે એને કોની સાથે સરખાવવાનું, તો કે માનાંકનું જે સૂત્ર છે ને એની સાથે જ આપણે સરખાવી દેવાનું. તો એ લખું છું ને x માઇનસ a લેસ ધેન ડેલ્ટા સાથે સરખાવતા, તો આપણે એની સાથે સરખાવવાનું, પણ યાદ રાખો પ્લસ 3 છે તો આ એની જગ્યા પર પ્લસ 3 છે પણ એ શું થઈ જાય, માઇનસ 3, એટલે કે માઇનસ માઇનસ પ્લસ ત્યારે જ થયું હોય. ચાલો લખું છું a બરાબર માઇનસ 3 અને આ લેસ ધેન ડેલ્ટા, તો લેસ ધેન 0.15, તો ડેલ્ટાની કિંમત કેટલી થઈ, 0.15. પછી આપણને સ્વરૂપની વાત કરીએ તો અંદર કયા કયા સ્વરૂપે કીધું છે, તો પહેલું છે સામીપ્ય સ્વરૂપ. તો લખું છું પહેલું આપણે અંદર અંતરાલ સ્વરૂપ છે, સોરી અંતરાલ સ્વરૂપ. તો અંતરાલ સ્વરૂપનું સૂત્ર શું છે, એક્સ માઇનસ ડેલ્ટા, એ માઇનસ ડેલ્ટા અને એ પ્લસ ડેલ્ટા. હવે અંતરાલ સ્વરૂપની અંદર તમે આ સૂત્ર લખી દેવાનું પહેલા, એટલે જે પ્રશ્ન છે તે અહીંયા આગળ લખવો પડે. માનાંકમાં એક્સ વત્તા 3 લેસ ધેન 0.15 બરાબર, હવે એ તો મને કોઈ એ માઇનસ ડેલ્ટા, તો એ એ કેટલા છે, માઇનસ 3, પછી માઇનસ ડેલ્ટા, ડેલ્ટા કેટલા છે, 0.15, પછી અલ્પવિરામ એ, તો એ છે માઇનસ 3, પછી પ્લસ
ડેલ્ટા ડેલ્ટા બરાબર કેટલા છે? 0.15. એ લખી દઉં છું 0.15. હવે શું કરવાનું તે ધ્યાનથી જોજો. આ એલસી પર કામ કરવાનું કે માઇનસ ત્રણ, જો માઇનસ ત્રણ માઇનસ 0.15, માઇનસ ત્રણ માઇનસ 0.15, તો માઇનસ અહીંયા લખું છું 3.15. અલ્પવિરામ પછી માઇનસ ત્રણ, તો કેલ્સી પર પહેલા માઇનસ નું બટન દબાવવાનું, પછી 3 લખવાના, પછી ફરી પ્લસ નું બટન દબાવવાનું અને 0.15 લખવાના, તો માઇનસ 2.85 આવશે. તો આ તમારો અંતરાલ સ્વરૂપનો જવાબ તૈયાર થઈ ગયો. હવે અંતરાલ સ્વરૂપ પછી આપણે કયું સ્વરૂપ છે? તો કે સામીપ્ય સ્વરૂપ. લખું છું સામીપ્ય સ્વરૂપ. તો સામીપ્ય સ્વરૂપની અંદર સૂત્ર શું? તો કે એન એ અલ્પવિરામ અને ડેલ્ટા. તો આ જ પ્રશ્ન પાછો બેઠો અહીં આગળ લખી દેવાનું, એક્સ પ્લસ 3 લેસ ધેન 0.15 બરાબર એન એ એટલે કેટલા? માઇનસ 3, અને ડેલ્ટા એટલે કેટલા? 0.15. તો દાખલો પણ અહીંયા પૂરો થઈ ગયો. તો 4 દાખલા હતા દાખલા નંબર 2 ની અંદર. તો દરેકે દરેક દાખલો દરેક સ્ટુડન્ટને ખબર પડી હશે એવી આશા રાખું છું. તો ઓલ સ્ટુડન્ટને મિતેશ ક્લાસીસ તરફથી થેન્ક યુ વેરી મચ.